એક વાતની અંદર આજે આપની વચ્ચે એક એવી ઔષધિ લઈને આવ્યો છું જે ઉધરસ માટે રામબાણ ઇલાજ છે અને તે એટલે અરડુસી. આ અરડુસીનો છોડ આપણે ઘરે પણ ઉછેરી શકીએ છીએ. કુંડાની સાઇઝ થોડી મોટી હોવી જોઈએ જેથી છોડનો વિકાસ પૂરો થઈ શકે છે. હવે વાત કરીએ આ ઉધરસની, તો ઉધરસની અંદર અરડુસીનો ઉકાળો રામબાણ ઇલાજ છે. ઉકાળો બનાવવાની રીત એકદમ સરળ છે. તેના માટે અરડુસીના 3 થી 4 પાંદડા લઈને તેને આ રીતે કટ કરીને પાણીમાં રાખીને ઉકાળવું. હવે ઉકાળવાનું ત્યાં સુધી જ્યાં સુધી પાણી અડધું ન થઈ જાય, અને આવો ઉકાળો 3 થી 4 દિવસ પીવાથી ઉધરસની અંદર 100% પરિણામ આવે છે. તો હવે જ્યારે ઉધરસ થાય ત્યારે એઝિમોથાઇસિનની ગોળી નહીં પરંતુ અરડુસીનો